चलो विद्यार्थी मित्रों, जो स्वाध्याय 3.2 धोरण 12 20मो दाखलो एनी अंदर एवं कीधु छे के एक सविशेष शाळाना पुस्तक भंडारमां 10 डजन रसायण विज्ञानना पुस्तको छे, 8 डजन भौतिक विज्ञानना पुस्तको छे अने 10 डजन अर्थशास्त्रना पुस्तको छे। तेमनी वेचाण किंमत अनुक्रमे रूपिया 80, 60 अने 40 छे। तो बधाज पुस्तकों वेचाण थाय बराबर छे, बधाज पुस्तकों वेचाय जाय तो आटला पुस्तकों वेचाया होय तो श्रेणिकनी मददथी नक्की करो के एने केटला रूपिया मळ्या हशे। तो हवे आपणे जोईए तो रसायण विज्ञानना पुस्तको जो केटला छे, पुस्तक भंडारमां 10 डजन छे तो रसायण विज्ञानना पुस्तक केटला थाय, तो के रसायण विज्ञानना पुस्तको तो आपणे पहेला एनी संख्या लावी पड़े ने। हाँ, तो आपणी पासे केटला पुस्तको हता, 10 डजन, तो 10 × 12 एनो मतलब केटला थशे, 120। तो 120 पुस्तक कोना थया, तो के रसायण विज्ञान केमिस्ट्री ना। हवे आगळ जाओ तो बीजो हुं आवशे, भौतिक विज्ञान 10 डजन रसायण ना, 8 डजन भौतिक विज्ञान, तो भौतिक विज्ञान ना पुस्तक केटला थशे, तो भौतिक विज्ञान ना पुस्तक को केटला थशे, तो के 8 × 12 = 96, तो 96 पुस्तक एना थशे। हवे आगळ जाओ परिवार, तो कोण आवशे, अर्थशास्त्र, तो अर्थशास्त्र ना पुस्तक केटला थशे, तो अर्थशास्त्र ना पुस्तको बराबर केटला छे, तो ए पण आपणी पासे 10 डजन छे, तो 10 × 12 केटला थशे, 120। एनो मतलब के रसायण विज्ञान ना 120 पुस्तको, भौतिक विज्ञान ना 96 अने अर्थशास्त्र ना 120। हवे हुं कीधुं छे एक पुस्तक नी किंमत, जो पेलू कोण हतुं, भौतिक विज्ञान, तो एना 80 रूपया, पछी कोण हतुं, रसायण विज्ञान, पेलू रसायण विज्ञान, बीजू भौतिक विज्ञान अने त्रीजो कोण छे, अर्थशास्त्र। हवे श्रेणिक नी मदद थी कीधुं छे तो तमे एने आवी रीते लखी सको, कुल पुस्तको रसायण विज्ञान ना केटला, तो के 120, पछी भौतिक विज्ञान ना केटला, तो के 96 अने अर्थशास्त्र ना केटला, तो के 120। હવે અહીંયા આપણે જોઈએ તો આપણને ખબર પડે કે રસાયણ વિજ્ઞાન કેટલી કિંમત આપી છે, પેલું અનુક્રમે કીધું છે એટલે જે પેલું હોય તો 80, પછી બીજું હોય તો 60, તો બીજું કોણ હતું, ભૌતિક વિજ્ઞાન, અને ત્રીજું કોણ હતું, અર્થશાસ્ત્ર। તો આ શું થઈ ગયું કહેવાય, આપણે શ્રેણિકની રચના થઈ। હવે આનો એક સ્તંભ થઈ ગયો, આ એક હાર અને હું આવ્યું એક સ્તંભ, આ બંનેનો ગુણાકાર કરો, આપણને ખબર છે આની અંદર શું છે, તો કે એક હાર છે અને 3 સ્તંભ છે, અને આની અંદર શું છે, તો કે 3 હાર છે અને 1 સ્તંભ છે। તો આનો હાર ઓલો સ્તંભ એટલે કે કોલમ અને આની રો, આ બંને જો સરખું થતું હોય તો જ તમારો શ્રેણિક નક્કી થાય, બરાબર છે। એટલે જોઈ લો, આનું કોલમ 3 છે અને આની હાર કેટલી છે, 3 છે, તો 3 × 3 એનો મતલબ કે તમારો શ્રેણિક નિશ્ચિત થાય છે। હવે ખાલી તમારે શું કરવાનું રહેશે, ગુણાકાર કરવાનો રહેશે। જો કરો તો શું આવશે, 120 × 80, આપણે આમ હાર કરીએ અને આમ ગુણતા જઈએ, આનો પહેલા આની સાથે ગુણાકાર, પછી વચ્ચે પ્લસ કરો, પછી 96 × શું આવશે, 60 પ્લસ, પછી શું આવશે, 120 × 40। હવે બધાનો ગુણાકાર કરતા જાઓ તો તમને ખબર પડે કે કેટલા આવશે, તો 12 × 8 કરશો એટલે કેટલા આવશે, 96, 12 × 96 એટલે 9600, પછી 96 × 6 કરો, 6 × 6 = 36, 9 × 6 = 54, 55 × 56 = 57, 0 એટલે કેટલા આવશે, 5760। હવે કોણ વધ્યું, 120, 4 × 12 = 48 કેટલા આવશે, તો કે 48। હવે આમ ટોટલ મારવાનું, તો ટોટલ મારીએ તો કેટલા આવશે, 20160 બરોબર। તો આ જે વસ્તુ આવી એ શું આવ્યું, કુલ પુસ્તકોની કિંમત આવી। તો આ રીતે તમે શ્રેણિક દ્વારા ગણી શકો, બરોબર છે। એટલે ગમે ત્યારે જે પણ 3 વસ્તુ આપી હોય એને પહેલા લખવાની હોય, જે કિંમત હોય પહેલા, આની પહેલાના દાખલામાં આપણે ટકા જોયા હતા, બરોબર। એટલે એ રીતે તમે કરશો ગુણાકાર, આ હાર આ સ્તંભ, તો આ રીતે હાર લો અને પેલો સ્તંભ લો, જે ગુણાકાર આવે એનો પહેલા સાથે પેલું પ્લસ બીજા સાથે બીજું પ્લસ ત્રીજા સાથે ત્રીજું કરશો એટલે તમારો શું મળી જશે, આન્સર મળશે। ચલો હવે આપણને અહીંયા એક રકમ આપી છે, એના ઉપરથી એમસીક્યુ 21 અને 22 સોલ્વ કરવાનો છે। તમને એવું કીધું છે, ધારો કે એક્સ વાય ઝેડ ડબલ્યુ અને પી એની કિંમત આપી છે, એટલે કે કક્ષાઓ આપેલી છે, કે જો એક્સ હોય તો 2 × n હોય,
वाय होय तो थ्री क्रॉस ए होय, जेड होय तो टू क्रॉस थ्री होय, डब्ल्यू होय तो एन क्रॉस थ्री होय, अने छेले पी होय तो पी क्रॉस के, कक्षा वाला। कक्षा एटले बे गुणिया त्रण, बे गुणिया बे होय तो आपणे खबर पड़े कि बे हार अने बे स्तंभ होय, एने कक्षा कहेवाय। तो अहींया आपणे आप्युं छे पी वाय प्लस डब्ल्यू वाय, आ रकम छे। व्याख्या थाय ते रीते एन के अने पी पर प्रतिबंध मुकवामां आवे तो आ ए के बराबर त्रण, पी बराबर एन, सी बराबर पी स्क्वेर छे, के बराबर त्रण, आ रीतना चार ऑप्शन आपेला छे, बराबर छे। हवे तमे जुओ तमने हुं आप्युं छे, तो एक्स एक्स होय तो आपणे हुं लखी शकीए टू क्रॉस एन, जो एक्स तो हुं लखाय बी गुणिया एन, वाय होय तो बीजा नंबर मां वाय छे तो त्रण क्रॉस के, डब्ल्यू होय तो हुं आप्युं छे बी गुणिया पी, एन गुणिया त्रण, बराबर। अहींया जो डब्ल्यू, जेड पछी डब्ल्यू एटले एन गुणिया त्रण, अने छेल्ले पी छे तो पी होय तो पी गुणिया के, आ श्रेणी कहो छे। हवे आनी अंदर किंमत मूको, जो पी होय तो पी ની કિંમત મૂકવાની, પછી વાય છે તો વાય ની કિંમત મૂકવાની, પછી પ્લસ ડબલ્યુ છે તો ડબલ્યુ મૂકો, અને વાય છે તો વાય મૂકો। હવે આની અંદર જુઓ, મેં તમને એવું કીધું હતું ક્યારે શ્રેણી સખ્ય હોય તો આનો સ્તંભ હોય અને આની હાર જો સરખા થતા હોય, તો જો અહીંયા કે બરોબર ત્રણ, અહીંયા પણ કેવું છે કે આનો સ્તંભ અને આની હાર તો ત્રણ, તો અહીંયા કે બરોબર કે અને ત્રણ છે અને અહીંયા ત્રણ ત્રણ છે, એનો મતલબ કે ની કિંમત કેટલી આવી, ત્રણ આવી। હવે પી વાય, જો કે ની કિંમત ત્રણ ત્રણ આવતી હોય તો તમને ખબર પડે પી ની કિંમત પણ ત્રણ જ થાય, એનો મતલબ કે કે ની કિંમત ત્રણ હોય તો જો કે ત્રણ મૂકો તો પી ની કિંમત પણ શું થઈ જાય, ત્રણ થઈ જાય। જો આ ત્રણ ત્રણ તો પી ની કિંમત પણ શું થઈ જાય, ત્રણ થઈ જાય, કેમ કે કે બરોબર ત્રણ છે તો એન બરોબર ત્રણ જ થાય। જો એન અહીંયા ત્રણ થાય, આ ત્રણ ત્રણ છે તો એન બરોબર ત્રણ, અહીંયા પણ આ ત્રણ ત્રણ છે તો પી બરોબર કે, એટલે કે કે બરોબર ત્રણ, તો આપણો વિકલ્પ શું આવશે, પી બરોબર એન। ઓકે, એ રીતે જોવાનું। પછી એ જ રીતે પાછું બીજું આપ્યું છે કે બીજો વિકલ્પ એવો છે, જો એન બરોબર પી હોય, અહીં ઓલરેડી આપેલો છે કે જ્યાં એન છે ત્યાં તમે પી લખી શકો, તો શ્રેણી આવો એક આપેલો છે સાત એક્સ માઇનસ પાંચ જેડ, તો સાત એક્સ માઇનસ પાંચ જેડ લખો, એનો ઓપ્શન છે બરોબર, કે કયો શ્રેણી કરશે તો જુઓ સાત એક્સ માઇનસ ફાઈવ જેડ, તો સેવન એક્સ સાત લખો, એક્સ એટલે કેટલા, તો એક્સ ની કિંમત અહીંયા આપી દીધી, એક્સ એટલે ટુ ક્રોસ એન થઈ ગયું, અને માઇનસ ફાઈવ ઝેડ એટલે કેટલા, તો ઝેડ એક બે ત્રણ એટલે કે પહેલું બીજું ત્રીજું બે ગુણ્યા પી થઈ ગયા। હવે આ બંને તમે જુઓ તો એન બરોબર પી આપ્યા છે, તો એન ની જગ્યાએ તમે પી લખો તો તમને ખબર પડે, તો આ એન છે ને હું પી લખો તો શું થાય, બે ગુણ્યા પી બે ગુણ્યા પી, તો બંને સરખા થઈ ગયા, એનો મતલબ શું થઈ જાય, ટુ ક્રોસ એન થાય। જો આ ટુ પી ની જગ્યાએ એન મૂકો તો ટુ ક્રોસ એન ટુ ક્રોસ એન, તો અહીંયા જો ઓપ્શન આપ્યું છે બે ગુણ્યા એન, પી ગુણ્યા બે ગુણ્યા પી નથી આપ્યું, એટલે આપણે શું કહી શકીએ કે બે ગુણ્યા એન જે ઓપ્શન છે એ આપણો ઓપ્શન થાય, એનો મતલબ શું થઈ ગયો, વિકલ્પ બી બે ગુણ્યા એન। ઓકે, ચલો જોઈએ પરિવર્તક શ્રેણી। હવે આપણે નવો પોઈન્ટ ચાલુ કરવા જઈ રહ્યા છે, તો એની અંદર પહેલા તમારે પરિવર્તિત શ્રેણી શીખવું પડે। પરિવર્તિત શ્રેણી એટલે શું, તો જે ચોરસ શ્રેણીકમાં ચોરસ શ્રેણીકમાં શ્રેણીકની હાર અને સ્તંભ હારને સ્તંભમાં કે સ્તંભને હારમાં ફેરવતા કે સ્તંભને હારમાં ફેરવતા મળતો શ્રેણીક, મળતો શ્રેણીક ને મળતા શ્રેણીકને શું કહેવામાં આવે, પરિવર્તક શ્રેણી, પરિવર્ત શ્રેણી, તેને એ ડેસ વડે દર્શાવાય, અથવા તો એ ડેસ ટુ ટી આના વડે દર્શાવવામાં આવે છે। જેમ કે આપણે એના ઉદાહરણ જોઈએ, જો તમને એ બરોબર આપ્યો હોય, ધારો કે આવું આપ્યું હોય કે ત્રણ બે બે ચાર, તમે આનો એ ડેસ કરો તો શું થાય, તો જુઓ ફેરવો શ્રેણીકને, તો ગમે તે રકમ આપી હોય ત્રણ, અહીંયા કોઈ પણ બીજી રકમ લઈ લો, ત્રણ એક ત્રણ એક બે ચાર, જો શું કર્યું, જે સ્તંભ હાર હતી એનો સ્તંભ કરી દીધો, સ્તંભ અને હાર, તો આ એ છે અને શું કહેવામાં આવે, એ ડેસ કહેવામાં આવે। તો જ્યારે હાર ને સ્તંભમાં કે સ્તંભને હારમાં ફેરવવામાં આવે તો જે શ્રેણીક મળે એને શું કહેવામાં આવે, પરિવર્તિત શ્રેણી। ફરી વાત જોઈએ આપણે બીજું ઉદાહરણ, જેમ કે એ બરોબર આપણને આપ્યું હોય
एक बे त्रण चार पांच छ सात आठ नौ आ ए छे बराबर छे। हवे तमने एम के आने परिवर्तित श्रेणी में फेरवो एनो मतलब ए रेस्ट ए डेस अथवा तो ई रेस्ट टू टी। तो आने फेरवामां आवे शुं थाय एक बे त्रण चार पांच छ सात आठ नौ बराबर। जे स्तंभ हार होय एने स्तंभमां फेरवी देवानी। आ हार हती तो ई स्तंभ थई गयो, बीजी हार तो बीजो स्तंभ, त्रीजी हार तो त्रीजो स्तंभ। तो आने कहेवामां आवे परिवर्तित श्रेणी बराबर। हवे आगळ जोईए सममित श्रेणी। तो सममित श्रेणी कोने कहेवामां आवे? तो सममित श्रेणी शीखवा माटे आपणने जेम आ परिवर्तित श्रेणी छे ए रीते सममित श्रेणी ज आवे। परंतु अहींया आवे जो चौरस श्रेणी नो चौरस श्रेणी कोण परिवर्तक श्रेणी परिवर्तक परिवर्त श्रेणी तेनो तेज होय तेनो तेज आवे। जेम के एडेस बराबर ए बराबर एडेस थतो होय तमे एने गमे ते रीते फेरवो तो बन्ने नो जवाब केवो आवतो होय? सरखा ज आवतो होय। तो आ रीतनो जे श्रेणी आवे एने हुं कहेवामां आवे सममित श्रेणी। जेम के आपणे उदाहरण तरीके जोईए तो पेला बे मां जोईए मानो के त्रण आप्या बी आप्या बी आप्या अने अहींया चार आप्या आने ए कहेवाय। हवे तमे आने परिवर्तक श्रेणीमां फेरवो हारने स्तंभमां फेरवो तो शुं थशे? जो तो त्रण बे त्रण अने बे बे अने चार तो जो त्रण बे बे चार ए करो के एडेस करो बन्ने नो जवाब केवो थतो होय? सरखो थतो होय। तो आ रीतनो ज्यारे आवे त्यारे आने शुं कहेवामां आवे? परिवर्तित श्रेणी कहेवामां आवे। ए रीते त्रण रकममां जो तो एवुं आपेलुं होय मानो के ए बराबर तमने आप्युं छे અહીંયા કોઈ વચ્ચેની સંખ્યા હોય ને એ સરખી હોય પી ક્યુ આર પછી અહીંયા એક્સ હોય તો અહીંયા એક્સ હોય અહીંયા વાય હોય તો અહીંયા વાય હોય અહીંયા ઝેડ હોય તો અહીંયા ઝેડ હોય। હવે આ એ હતો અને એ ડેશમાં ફેરવો હતો તો તમે એ ડેશમાં ફેરવશો તો શું આવશે? ફરીવાર જુઓ તો આ હાર છે એને સ્તંભમાં ફેરવો પી એક્સ વાય આ હાર છે એને સ્તંભમાં ફેરવો તો શું આવશે? એક્સ ક્યુ ઝેડ અને આને આ હાર છે એને સ્તંભમાં ફેરવો તો વાય ઝેડ અને આર જો બંને એક સરખા થાય જો પી એક્સ વાય એક્સ ક્યુ ઝેડ વાય ઝેડ આર થઈ ગયું। તો જ્યારે એ બરોબર શું થતું હોય? એ ડેશ થતું હોય। તો આ રીતનો જે શ્રેણી કહેવાય મળે એને શું કહેવામાં આવે? સમમિત શ્રેણી કહેવામાં આવે। શું કહેવામાં આવે? સમમિત। પછી આનાથી વિરોધીમાં આવે વિસમમિત શ્રેણી। જેમ તમે આ સમમિત શ્રેણી શીખ્યા એ રીતે હજી એક શ્રેણી આવે જેને શું કહેવામાં આવે છે? વિસમમિત શ્રેણી વિસમમિત શ્રેણી બરોબર છે। જોઈએ શ્રેણી તો જો જે જે ચોરસ શ્રેણીકમાં ચોરસ શ્રેણીકમાં પરિવર્તક શ્રેણી પરિવર્ત શ્રેણી ઋણ આવતી હોય શ્રેણી કેવી આવતી હોય? શ્રેણી ઋણ થતી હોય ઋણ થતી હોય એટલે કે એટલે કે એ બરોબર માઇનસ એ ડેશ થતું હોય બરોબર છે। આ રીતનું જ્યારે પરિવર્તન થતું હોય તો આને શું કહેવામાં આવે? સમમિત શ્રેણી કહેવાય। શું કહેવામાં આવે? જેમ કે જો તો આપણે શું કીધું છે કે કોઈ ઉદાહરણ લઈએ એ બરોબર જીરો માઇનસ થ્રી થ્રી ઝીરો આનું તમે પરિવર્તન શ્રેણી કરો તો શું થઈ જાય? એ ડેશ બરોબર હારને સ્તંભમાં ફેરવો અને સ્તંભને હારમાં ફેરવો તો જો શું થઈ ગયું? જ્યાં પ્લસ હોય ત્યાં માઇનસ થઈ જાય અને માઇનસ હોય ત્યાં શું થઈ જાય? પ્લસ થઈ જાય। તો જુઓ તમે હાર અને શ્રેણીમાં પ્લસ માઇનસ નો ડિફરન્સ આવ્યો જે પ્લસ હોય માઇનસ થઈ જાય માઇનસ હોય પ્લસ થઈ જાય તો આને કહેવામાં આવે વિસમમિત શ્રેણી। ફરીવાર જોઈએ ધારો કે ત્રણ નું ઉદાહરણ લઈએ તો અહીંયા આપણને આપ્યું હોય કે પી ક્યુ આર હવે માનો કે તમને અહીંયા એક્સ આપ્યો છે તો અહીંયા માઇનસ એક્સ આપ્યો છે અહીંયા વાય આપ્યો છે તો અહીંયા માઇનસ વાય આપ્યો છે અહીંયા ઝેડ આપ્યો છે તો અહીંયા માઇનસ ઝેડ આપ્યો છે બરાબર અથવા અહીંયા માઇનસ ઝેડ લીધો છે અને અહીંયા પ્લસ લીધો છે આ રીતે તમે શ્રેણી બનાવો। હવે જો આને તમે ફેરફાર કરો તો તમને ખબર પડે કે જે તમે જે નિશાની હોય એ ચેન્જ થઈ જાય। હવે એ ડેશ કરો તો શું થશે? જુઓ આ શું છે? સ્તંભ હાર છે અને સ્તંભમાં ફેરવો પી એક્સ માઇનસ વાય અને સ્તંભમાં ફેરવો માઇનસ એક્સ ક્યુ અને ઝેડ અને આને સ્તંભમાં ફેરવો વાય માઇનસ ઝેડ અને આર તમે જોઈ લો। તો જે એ હતો એની જગ્યાએ જે એડેસ મળે એ કેવો મળે? માઇનસ મળે કેમ કે આમાંથી માઇનસ કોમન કાઢો એટલે જુઓ તમે જો આમાંથી માઇનસ કોમન કાઢીએ આમાંથી આ માઇનસ
तो अहीं प्लस थी जाए, अहीं वाई प्लस है तो अहीं माइनस थी जाए, अहीं एक्स है माइनस थी गयो, अहीं जेड है ये माइनस जेड थी गयो, अहीं जेड एम नो मतलब माइनस थी गयो आर आर। तो आनी सिवाय नी जे संख्या हती एमां शुं थी जाए, तमे हार अने स्तंभ में फेरफार करो एटले तरत ज प्लस नो माइनस थी जाए, माइनस नो प्लस थी जाए। तो आ रीतना श्रेणी ने विसंमित श्रेणी कहेवामां